પૌવા માટે આપણને જોઈશે 1 લીટર દૂધ, એટલે કે 4 કપ દૂધ, 1 કપ સુગર, 1 કપ ધોઈને કોરા કરેલા પૌવા, કિસમિસ થોડી, કાજુ, બદામ અને પિસ્તાનું કતરણ, કેસર અને ઇલાયચી. સૌપ્રથમ આપણે એક તપેલીમાં થોડું પાણી લઈ અને ધોઈ કાઢીશું, જેથી દૂધ આપણું ચોંટે નહીં. તેમાં આપણે દૂધ લઈશું. ગેસ ચાલુ કરી આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરીએ, પછી થોડું જાડું થાય ત્યાં સુધી ગરમ કરીશું. દૂધ હવે ગરમ થયું છે. 1 ચમચી દૂધ લઈ આપણે કેસર ઓગાળીશું. કેસર વાળું દૂધ આપણે દૂધમાં મિક્સ કરી લઈશું. પાંચ થી 7 મિનિટ સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. આપણું દૂધ હવે ઉકળીને જાડું થઈ ગયું છે, એટલે આપણે હવે એને ઠંડુ થવા માટે મૂકીશું. આપણું દૂધ હવે ઠંડુ થઈ ગયું છે. તેમાં બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ નાખીને મિક્સ કરીશું. કાજુ, પિસ્તા અને બદામની કતરણ નાખીશું. કિસમિસ લઈશું. ઇલાયચી પાવડર મિક્સ કરાશ. સુગર નાખીશું. આપણી સુગર હવે મેલ્ટ થઈ ગઈ છે, બરોબર. હવે શું નાખીશું આપણે? પૌવા. હવે મિક્સ કરો. ચાલો, દૂધ પૌવા આપણા હવે તૈયાર થઈ ગયા છે. આપણે તેને હવે ફ્રીજમાં 2.5 થી 3 કલાક માટે ઠંડા થવા માટે મૂકીશું. ત્યારબાદ આપણે સર્વ કરીશું. આપણે દૂધ પૌવા ફ્રીજમાંથી કાઢીને ખાઈશું. ઠંડા ઠંડા. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.